Hello friends, welcome to my YouTube channel DTPARMAR Gujarat. So friends, in last video lecture we learned part 1 of unit number 4, a wonderful creation from standard 10 English Gujrati medium. તો વિદ્યાર્થી મિત્રો છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે ધોરણ 10 અંગ્રેજી ગુજરાતી માધ્યમની અંદર યુનિટ નંબર 4 વન્ડરફુલ ક્રિએશન એના પાર્ટ 1 નો આપણે અભ્યાસ કરેલો. So friends, today we are going to learn the second part of the same unit, means unit number 4, a wonderful creation. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે એ જ યુનિટ એટલે કે યુનિટ નંબર 4 એના પાર્ટ 2 નો અભ્યાસ કરવાના છીએ. સો ફ્રેન્ડ્સ, લેટ્સ બિગિન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ જોઈએ કે આપણે પાર્ટ 1 ની અંદર જે વાત કરેલી તો કે એમાં એક જે ભગવાન જે છે એ પોતે માતાના ઉત્તમ નમૂનાનું પોતાની કલ્પના શક્તિને આધારે માતાના એક ઉત્તમ નમૂનાનું પોતે સર્જન કરી રહ્યા હોય છે. and he was into 6th day of his overtime, means he is doing overtime. તો કે એ જે ભગવાન જે છે પોતે ઓવરટાઈમ કરી રહ્યા છે અને ઓવરટાઈમનો 6થો દિવસ હોય છે. At that time an angel came and commented. તો કે એ જ સમયે એક દેવદૂત ત્યાં આવી પહોંચે છે અને પોતે ભગવાનને વાત કરે છે, પોતે ભગવાનને જણાવે છે. શું કહે છે? તો કે you are taking too much care for creating this creature. તો કે ભગવાન તમે આ પ્રાણીનું સર્જન કરવામાં અત્યંત વધારે પડતી કાળજી લઈ રહ્યા છો. તો ત્યારે ભગવાન જણાવે છે યશ, હા, હું આ પ્રાણીનું સર્જન કરવામાં અત્યંત વધારે પડતી કાળજી લઈ રહ્યો છું. ત્યારે ભગવાન એને દેવદૂતને પૂછે છે કે શું તારે એની વિગતો જાણવી છે? તો ત્યારે ભગવાન એને પોતે જે કાંઈ પણ સર્જન કરી રહ્યા છે એની વિગતો જણાવતા કહે છે કે હું જે આ પ્રાણીનું સર્જન કરી રહ્યો છું તેના દરેક ભાગ જે છે એ હલનચલન કરી શકે તેવા હશે અને સાથે સાથે બદલાવી શકાય તેવા પણ એના પાર્ટ્સ હશે. સાથે સાથે એવું પણ જણાવે છે કે એને હાથની 6 જોડ હશે. કેટલી જોડ હશે? હાથની 6 જોડ. અને આંખો જે છે આંખોની એને 3 જોડ હશે. તો આવી જ્યારે વાત કરે છે ત્યારે દેવદૂતને પણ આશ્ચર્ય થાય છે અને કહે અને એ પ્રશ્ન પૂછી બેઠે છે કે વોટ ફોર, શેના માટે આંખોની 3 જોડની જરૂરિયાત છે? જો કે એ પહેલા તો એમ જ કહે છે કે અસંભવ, નો વે, મતલબ કે અસંભવ આ બધું કાર્ય તમારાથી થઈ શકે તેમ છે નહીં. પણ તેમ છતાં છેલ્લે એ વિગતો જાણવાનો પ્રયત્ન કરે છે કે વોટ ફોર, તો કે શેના માટે આંખોની આ 3 જોડ જે છે એ શેના માટે આવશ્યકતા છે? તો જોઈએ આજે હવે ભગવાન એ આંખોની 3 જોડ શા માટે પોતે એ ઉત્તમ નમૂનાનું જે સર્જન કરી રહ્યા છે તેમાં મૂકવા માંગે છે એ આજે આપણે જોઈએ. તો જોઈએ તો કે one pair that sees her children through closed doors. તો કે one pair એક જોડ એના માટે that sees her children કે જેના દ્વારા પોતાના બાળકોને જોઈ શકે through closed doors, તો કે બંધ દરવાજામાંથી પણ પોતાના બાળકોને નિહાળવા માટેની એક જોડ. જે આંખોની 3 જોડનું જે પોતે સર્જન કરવાના છે, માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન કરવાના છે એમાં આંખોની 3 જોડ પોતે મૂકવાના છે. એમાંની પહેલી જોડ જે છે એ શેના માટે? તો કે one pair that sees her children through closed doors, તો કે બંધ દરવાજામાંથી પણ પોતાના બાળકોને તેડી એક આ પ્રથમ જોડ દ્વારા જોઈ શકે. જોઈએ નેક્સ્ટ તો કે another pet look at the children. બીજી જોડ એ બાળકો તરફ જોઈ and say અને કહેવા માટે. another pet look at the children and say, તો કે બીજી જોડ એ બાળકો તરફ જોઈને તેમને કહેવા માટે. શું કહેવા માટે? તો કે I understand and I love you without uttering a word. I understand મતલબ કે જે માતાના ઉત્તમ નમૂનાનું જે ભગવાન સર્જન કરી રહ્યા છે એ જણાવે છે કે જે બીજી જોડ હું મૂકવાનો છું એના માટે છે કે એ પોતે એવું જણાવે છે બીજી જોડ તો કે I understand, હું સમજુ છું, and I love you without uttering a word, હું સમજુ છું અને હું તને ચાહું છું.
આવી અનુભૂતિ એ સામે બાળકને કરાવશે અને કેવી રીતના એ મહત્વની બાબત છે તો કે વિધાઉટ અટરિંગ એ વર્ડ, એક પણ શબ્દ ઉચ્ચાર્યા વગર, એક પણ શબ્દ બોલ્યા વગર સામે બાળકને પોતે એવું જણાવવા માંગે છે કે એ બીજી જોડ દ્વારા કે હું સમજુ છું તને અને હું તને ચાહું છું. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ તો કે એન્ડ ધ થર્ડ પેડ ટુ સી ઓલ સિક્રેટ થિંગ્સ વિધાઉટ ઓપનિંગ ધેમ. એન્ડ ધ થર્ડ પેર અને ત્રીજી જોડ શા માટે તો કે ટુ સી ઓલ સિક્રેટ થિંગ્સ, બધી જે ખાનગી રહસ્યમય બાબતો જે છે એને જોવા માટે, વિધાઉટ ઓપનિંગ ધેમ તો કે તેમને ખોલ્યા વિના. તો કે ભગવાન માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન કરી રહ્યા છે એની અંદર આંખોની 3 જોડ મૂકવા માંગે છે અને એમાં ત્રીજી જોડ જે છે એ શા માટે તો કે એ પોતે ત્રીજી જોડ એટલા માટે મૂકવા માંગે છે કે જે કાંઈ પણ ખાનગી રહસ્યમય બાબતો જે હોય એ ત્રીજી આંખની જે જોડ છે એના દ્વારા જોઈશે અને એ પણ એ આંખોને ખોલ્યા વિના, એ આંખોને ખોલ્યા વિના પોતે એ રહસ્યમય ખાનગી બાબતો જે કાંઈ પણ હોય તે જોઈ શકે. તો આવી રીતના આ જે આંખોની 3 જોડ ભગવાન એમાં મૂકવા માંગે છે એ 3 જોડનું કાર્ય ભગવાન આપણને આવી રીતના દેવદૂતના માધ્યમ દ્વારા આપણને જણાવવા માંગે છે. તો ભગવાને કેવી સરસ મજાની કલ્પના કરી છે જે અહીં આપણને જાણવા મળે છે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ તો કે લોર્ડ રિક્વેસ્ટેડ ધ એન્જલ પ્લીઝ ગો ટુ બેડ. લોર્ડ રિક્વેસ્ટેડ ધ એન્જલ તો કે ભગવાન દેવદૂતે વિનંતી કરી, પ્લીઝ ગો ટુ બેડ, પ્લીઝ ગો ટુ બેડ, મહેરબાની કરીને સૂઈ જાઓ. પ્લીઝ ગો ટુ બેડ, મહેરબાની કરીને ઊંઘી જાઓ, સૂઈ જાઓ. શા માટે આવું કહે છે દેવદૂત? સાથે સાથે એવું પણ કહે છે ડુ નોટ ટેક સો મચ ટ્રબલ ઇન અ સિંગલ ડે. એક જ દિવસમાં આટલું બધું કાર્ય કરશો નહીં, ત્રાસ સહન કરશો નહીં, ત્રાસ વેઠશો નહીં, એક જ દિવસમાં તમે આટલું બધું કાર્ય કરશો નહીં. પ્લીઝ ગો ટુ બેડ, મહેરબાની કરીને ભગવાન તમે સૂઈ જાઓ. આવી દેવદૂત એ ભગવાનને વિનંતી કરે છે. જોઈએ ભગવાન એ દેવદૂતની વિનંતીને માન આપી અને પોતે આરામ ફરમાવે છે કે કેમ? ભગવાન પોતે આરામ કરશે કે નહીં કરે, કે પોતાનું કાર્ય જે છે ઓવરટાઈમ જે કરી રહ્યા છે તે ઓવરટાઈમ ચાલુ રાખશે? જોઈએ બીજી સ્લાઇડની અંદર નેક્સ્ટ. I cannot, he refused. I cannot, he refused. તો કે તેમણે ના પાડે, હું એમ કરી શકું નહીં, એટલે કે હું સૂઈ શકું નહીં. જે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન હું કરવા માટે જઈ રહ્યો છું તો એને હું અહીં અટકાવી શકું નહીં. સાથે સાથે ઉમેરે છે કે I have almost completed the work. I have almost, almost મતલબ કે મોટા ભાગનું, I have almost completed એટલે કે પૂર્ણ કર્યું the work, કાર્ય. તો કે મેં મોટા ભાગનું કાર્ય પૂર્ણ કરી લીધું છે. તો કે જે માતાના ઉત્તમ નમૂનાનું જે હું સર્જન કરી રહ્યો છું તેમાં મેં મોટા ભાગનું કાર્ય મેં પૂર્ણ કરી લીધેલું છે. I have put the best of my ideas into this model. તો કે આ નમૂનાની અંદર મેં મારા શ્રેષ્ઠ વિચારોને મેં ગંડાર્યા છે, શ્રેષ્ઠ વિચારોને મેં મૂક્યા છે. I have put the best of my ideas. મારા જે શ્રેષ્ઠ વિચારો જે છે એ વિચારો મેં આ નમૂનાની અંદર, માતાના ઉત્તમ નમૂનાની અંદર મેં કંડારવાનો પ્રયત્ન કર્યો છે. ભગવાન જણાવે છે આગળ તો કે now this mother will heal herself. હવે આ જે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન થઈ રહ્યું છે તો આ માતા પોતાની જાતે જ સાજી થઈ જશે. ક્યારે? તો કે when she is sick, જ્યારે તેણે બીમાર થશે ત્યારે પોતાની જાતે જ સાજી થઈ જશે. એને ડોક્ટરની આવશ્યકતા રહેશે નહીં, કારણ કે આપણે જાણીએ જ છીએ કે ઘરે પોતે નાનો ભાઈ બીમાર પડે, તમારો નાનો ભાઈ બીમાર પડે, બેન બીમાર પડે, પપ્પા બીમાર પડે તો બહુ વધારે તકલીફ પડતી નથી. પરંતુ તમે જોઈ શકો છો કે જે કુટુંબ, જે 4 કે 5 સભ્યોનું કુટુંબ હોય એમાં જો તમારા મમ્મી બીમાર પડે તો કેટલી બધી સમસ્યાઓનો સામનો આપણે કરવાનો થાય છે. સવારથી લઈને સાંજ સુધી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવાનો થાય છે. એટલા માટે જ ભગવાને જે પોતાને એક કલ્પના શક્તિને આધારે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન કરવા માટે જઈ રહ્યા છે તેમાં એવું જણાવે છે ભગવાન કે આ જે માતા છે એ જ્યારે બીમાર થશે ત્યારે એને ડોક્ટરની જરૂરિયાત રહેશે નહીં. વિધાઉટ એની ડોક્ટર, વિધાઉટ ગોઈંગ ટુ ધ હોસ્પિટલ, શી કેન હીલ હરસેલ્ફ. તો કે ડોક્ટરની આવશ્યકતા વગર, દવાખાને ગયા વિના જ પોતાની જાતે જ સાજી થઈ શકશે. જોઈએ આગળ ભગવાન બીજું પણ જણાવે છે માતાની વાત તો કે શી વુડ બી એબલ ટુ ફીડ
a family of 6 members only on half a kilo of cabbage. She would be able to feed a family of 6 members. તો કે તેણી 6 સભ્યોના એક કુટુંબને પણ ખવડાવી શકશે. 6 સભ્યો હોય કે 7 હોય કે 10 હોય, પણ માતાનું કાર્ય જે છે કુટુંબના સભ્યોને પોતે 3 ટાઈમ સરસ રીતે સારું એવું રસોઈ બનાવીને પોતે જમાડશે. તો અહીં she would be able to feed a family of 6 members only on half a kilo of cabbage. તો કે માત્ર ને માત્ર અડધો કિલો 500 ગ્રામ અડધો કિલો કોબીજમાં એ 6 સભ્યોના એક કુટુંબને પણ પોતે જમાડવા માટે ખવડાવવા માટે સક્ષમ હશે. તો માતાના જે ઉત્તમ નમૂનાનું જે સર્જન થઈ રહ્યું છે એમાં ભગવાન જણાવે છે કે અડધો કિલો કોબીજમાં તે 6 સભ્યોના કુટુંબને પણ પોતે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન થાય છે જમાડી શકશે, ખવડાવી શકશે. જોઈએ આગળ શું જણાવે છે. And she would manage a child's bath. And she would manage. અને તેણી એ વ્યવસ્થા પણ કરી શકશે. શેની વ્યવસ્થા? તો કે a child's bath. તો કે બાળકના સ્નાન કરવાની. a child's play મતલબ કે બાળકનું રમવાની વ્યવસ્થા પણ પોતે કરી શકશે. સાથે સાથે સ્ટડી, ફૂડ એન્ડ સ્લીપ. તો કે સાથે જે કુટુંબ જે છે સહસભ્યોનું કુટુંબ જે છે એને અડધો કિલો કોબીજમાં તો જમાડવાની વ્યવસ્થા પોતે કરી શકે, પણ સાથે સાથે જે બાળક જે છે એ બાળકના સ્નાન કરવાની, રમવાની, સ્ટડી મતલબ કે અભ્યાસ કરવાની, ફૂડ એટલે કે ભોજનની, એન્ડ સ્લીપ અને એને ઊંઘ લેવાની પણ વ્યવસ્થા કરી શકશે. આ બધા જ કાર્યો જે ભગવાન પોતે કલ્પના શક્તિની આધારે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન કરી રહ્યા છે એમાં પોતે આ બધા જ કાર્યો આ માતા કરવાની છે. અને આ બધા જ કાર્યો કરવાની છે. એમાં સૌથી મહત્વની બાબત જો કોઈ હોય તો એ હવે પછીનું વાક્ય છે. પોતે નાનું બાળક જે છે બાળકને સ્નાન કરવું, રમવું, અભ્યાસ કરાવવો, ભોજન આપવું, એને ઊંઘ લેવડાવી, પણ આ બધું જ આ બધા જ કાર્ય કેવી રીતના? તો કે વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ. વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ એટલે કે ગુસ્સો થવો. તો કે આ બધા જ કાર્યો ગુસ્સો કર્યા વગર વ્યવસ્થા કરી છે. આ બધા જ કાર્યોની વ્યવસ્થા જે છે ગુસ્સો કર્યા વગર કરી શકશે. ગુસ્સો કર્યા વગર આ કાર્યો કરવા એ મહત્વની બાબત છે. તમે આજકાલ જોઈ શકો છો કે નાનકડું બાળક ઘરે હોય તો રવિવારની રજાના દિવસે એ દંગલ મચાવતું હોય અને ત્યારે માતા હોય, એના પપ્પા હોય કે કોઈ પણ હોય, પણ એ ગુસ્સો કર્યા વગર રહી શકતા નથી. એક બાજુ બાળક દંગલ મચાવતું હોય તો એના મમ્મી પણ ગુસ્સો કરતા હોય છે. તો અહીં જોઈ શકાય છે જે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન ભગવાન કરી રહ્યા છે એમાં એ બાબત પણ એમને ધ્યાનમાં લીધી છે કે આ બધા જ કાર્યો માતા કરશે, પણ પોતે જરાક પણ થોડોક પણ ગુસ્સો કર્યા વગર, ચીડાયા વગર, જે પોતે ચીડાશે નહીં. તો કે she would manage a child's bath, play, study, food and sleep without getting irritated. આ સૌથી મહત્વની બાબત કહી શકાય. તો પોતે ભગવાન અહીં દેવદૂતના માધ્યમ દ્વારા આપણને જણાવે છે કે પોતે માતાના ઉત્તમ નમૂનાનું જે સર્જન કરી રહ્યા છે એ કેવા કાર્યો કરી શકે છે. ટૂંકમાં જે ઉત્તમ નમૂનાનું સર્જન જે થઈ રહ્યું છે એની વિગતો જે છે એ ભગવાન જણાવવાનો પ્રયત્ન કરે છે. હજુ પણ આગળ જે દેવદૂત જે છે એ પોતે કેવા સવાલો કરે છે ભગવાનને, અને ભગવાન એને એ સવાલોના જવાબો કેવા આપે છે, તો એના માટે આપણે હજુ થોડીક રાહ જોવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં સુધી અભ્યાસ કરીએ છીએ. જો આજનો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી તેને શેર કરજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશન્સ તમને સૌથી પ્રથમ મળતા રહે.